નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 9 એપ્રિલ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો। 2 દિવસ બાદ ફરી માવઠાનું સંકટ, જાણો કયા વિસ્તારોમાં ખાબકશે વરસાદ। રાજ્યમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ચોમાસા જેવો માહોલ સર્જાયો છે, ત્યારે આ કમોસમી વરસાદ હજુ પણ અટકવાનું નામ લઈ રહ્યો નથી। રાજ્યમાં ફરી એક વખત વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગ દ્વારા 11 અને 12 એપ્રિલે વરસાદની આગાહી કરવામાં આવી છે। રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગે આગામી 11 અને 12 એપ્રિલે વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની શક્યતા રહેલી છે। કમોસમી વરસાદને કારણે જગતનો તાત ચિંતામાં મુકાયો છે। અગાઉ વરસેલા વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, ત્યારે હજુ પણ વિરામ ન લેતા ખેડૂતોને પડતા પર પાટા જેવી સ્થિતિ સર્જાઈ છે। હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 11 અને 12 એપ્રિલે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદની શક્યતા રહેલી છે, જેમાં 11 એપ્રિલે કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડશે, તેમજ 12 એપ્રિલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી શકે છે। આ સાથે હવામાન વિભાગ દ્વારા ગરમીનો પારો વધવાની પણ આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 5 દિવસ ગરમીનો પારો પણ વધશે અને 5 દિવસ 40 ડિગ્રી તાપમાનનો પારો પહોંચી શકે તેવી શક્યતા છે। થોડા વિરામ બાદ ફરી ગુજરાતમાં માવઠાની આગાહી, સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ખાબકી શકે છે વરસાદ, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત વડોદરા, છોટાઉદેપુર જેવા અનેક વિસ્તારોનો પણ સમાવેશ થાય છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર માવઠા સાથે મહત્તમ તાપમાનમાં પણ વધારો થવાની શક્યતા સેવવામાં આવી રહી છે। હવામાન વિભાગની આગાહી અનુસાર 8 અને 9 એપ્રિલે હવામાન સૂકું રહેશે, જ્યારે નવા અઠવાડિયાની શરૂઆતમાં ફરી માવઠું થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। વાત કરવામાં આવે તો 10 તારીખના રોજ સુરત, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને સૌરાષ્ટ્ર, ભાવનગરમાં વરસાદ ખાબકવાની શક્યતાઓ છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।